2G સ્પેક્ટ્રમ કૌભાંડ મામલે સુપ્રીમ કોર્ટે અપનાવ્યું છે એક કડક વલણ. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણયમાં સુબ્રમણ્યમ સ્વામીની અરજીને મંજૂર રાખીને કોઈ પણ પ્રધાન વિરુદ્ધ કેસ ચલાવવા માટે વડાપ્રધાન કાર્યાલય દ્વારા મંજૂરી આપવા માટેની નક્કી કરી નાખી છે સમયમર્યાદા. કોર્ટે આ મામલે ટકોર કરતા જણાવ્યું કે કેસ ચલાવવા માટે મંજૂરી આપવામાં મોડું થાય તે સાખી ન લેવાય. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે પ્રધાનો વિરુદ્ધ કેસ ચલાવવા માટે પીએમઓ 3 મહિનામાં સમયમર્યાદા નક્કી કરે. જો પીએમઓ ઈચ્છે તો એટર્ની જનરલની સલાહ માટે વધુ 1 મહિનો લઈ શકે. 4 મહિનામાં સમયમર્યાદા નક્કી ન થાય તો આરોપી વિરુદ્ધ કેસ ચાલી શકશે. સંસદ આ મામલે ભ્રષ્ટાચાર નિરોધી કાયદામાં સંશોધન કરે. લોકસેવક વિરુદ્ધ તમામને ફરિયાદ કરવાનો અધિકાર છે. કોર્ટ ને કહા હૈ કે અબ યે જો વિલંબ હોતા હૈ ઇસકો બરદાશ્ત નહીં કી જાયેગી ઓર 3 મહિને કે અંદર સેંક્શન કે એપ્લિકેશન પર નિર્ણય હોના ચાહિયે. યદિ સેંક્શન દેને વાલે યા ના દેને વાલે કો અટર્ની જનરલ સે કન્સલ્ટ કરની હૈ તો ઉનકો 1 મહિના ઓર દિયા જાયેગા. તો અધિકતમ 4 મહિને કે અંદર યે ફૈસલા હોના ચાહિયે. યે દોનો ન્યાયાધીશ કા નિર્ણય થા. મહત્વપૂર્ણ છે કે પૂર્વ ટેલિકોમ પ્રધાન એ રાજા વિરુદ્ધ કેસ ચલાવવા માટે સુબ્રમણ્યમ સ્વામીની વિનંતી પર પીએમઓ તરફથી કોઈ જવાબ ન મળતા સ્વામીએ સુપ્રીમમાં આ અંગેની અરજી દાખલ કરી હતી. ભાજપે સુપ્રીમના નિર્ણયને આવકાર્યો છે. ભાજપના નેતા શાહનવાઝ હુસેને કોર્ટ નિર્ણય પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ભાજપ કોર્ટના નિર્ણયનું સ્વાગત કરે છે અને આ નિર્ણય વડાપ્રધાન માટે ઝટકો છે. જોકે કોંગ્રેસે કોર્ટના નિર્ણયનું તો સ્વાગત કર્યું છે પણ જણાવ્યું કે સુપ્રીમે સરકાર પર કોઈ ટિપ્પણી નથી કરી. કાયદો બનાવવાની જવાબદારી સંસદની છે. જોકે આ કેસમાં વડાપ્રધાન કાર્યાલય પર પણ આરોપો લાગ્યા છે. સ્વામીએ વડાપ્રધાન પર આરોપ લગાવ્યો હતો કે રાજા વિરુદ્ધ કેસની પરવાનગીમાં વિલંબ કરવામાં આવ્યો. અને જો તે બાદ ઉદ્ભવેલા પ્રશ્નો પર નજર કરીએ તો શું પીએમઓ છે જવાબદાર? સ્વામીની અરજી પર કેમ ના આપ્યો કોઈ જવાબ? જવાબ આપવામાં 16 મહિનાનો વિલંબ કેમ? સુપ્રીમ કોર્ટે દેશના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આવો ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. ત્યારે હવે આ અંગે સરકારનું વલણ શું રહેશે તે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, ટીવી 9.